હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક પૌષ્ટિક ઢોસા બનાવીશું. ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર એવા પૌષ્ટિક ઢોસા બનાવીશું. મસૂરની દાળ અને મોગર દાળનો ઉપયોગ કરીને આથો લાવ્યા વગર આજે આપણે ઢોસા બનાવીશું. તો જેના માટે મસૂરની દાળ અને મોગરની દાળ બંને સરખા પ્રમાણમાં લીધી છે, બંનેનું પ્રપોર્શન સરખું રાખ્યું છે. તો જેને આપણે સારી રીતે વોશ કરી લઈશું 2 પાણીથી. હવે આપણે તેમાં જરૂર પૂરતું પાણી ઉમેરી અને અડધો કલાક માટે તેને પલળવા માટે સાઈડ પર રાખી લઈશું. અડધો કલાક પછી દાળ પલળીને સરસ તૈયાર છે. હવે આપણે તેને પીસી લઈશું. તો એક મિક્સર જારમાં આપણે તેને પીસી લઈશું. એક નંગ મરચું અને આદુનો ટુકડો લીધો છે, જેને આપણે અંદર એડ કરીશું અને આ રીતે એકદમ ઝીણું સરસ પીસી લઈશું. આ રીતે આપણું ખીરું તૈયાર થયું છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે સાઈડ પર રાખી લઈશું. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે તેમાં મીઠું ઉમેરી લઈશું અને એકદમ સારી રીતે હલાવી લઈશું. ઢોસાની અંદર ફિલ કરવા માટે 3 કલરના કેપ્સિકમ, ટામેટાં, બીટ છીણીને રાખ્યું છે અને પનીર છીણીને રાખ્યું છે. અને એક આ ચટણી તૈયાર કરી છે, જેની અંદર લાલ મરચું પાવડર, આખા ધાણા, જીરું અને શેકેલા સિંગદાણા પાણી નાખીને આપણે ચટણી તૈયાર કરી છે. હવે આપણે એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે મૂકીશું. પાણી નાખીને ઠંડુ કરીને લૂછી લઈશું અને ખીરું પાથરીને આપણે ઢોસાને પાથરી દઈશું, ફેલાવી લઈશું અને ઘીથી ગ્રીસ કરી અને ચારે બાજુ સ્પ્રેડ કરી લઈશું. તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકાય છે. હવે આપણે જે ચટણી તૈયાર કરી હતી તેને આપણે ઢોસા ઉપર સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે જે વેજીસ કટ કરીને રાખ્યા હતા એ આપણે ઉપર પાથરી દઈશું. 3 કલરના કેપ્સિકમ, બીટ, ટામેટાં, છીણેલું પનીર, અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને સાઈડ ચેન્જ કરતા જઈને આપણે ઢોસાને ક્રિસ્પી કરીશું. હવે આપણે ઢોસો તૈયાર છે અને આપણે હવે ફોલ્ડ કરી લઈશું. તો આ ઢોસા ખાવામાં એટલા ટેસ્ટી, ક્રિસ્પી, આથા વગરના, પૌષ્ટિક એવા સરસ તૈયાર થાય છે. તો આને નાસ્તામાં, તો આ ઢોસાને બ્રેકફાસ્ટ અને ડિનરમાં લઈ શકાય છે. એકદમ સ્ટમક ફિલિંગ આપે એવા પૌષ્ટિક ઢોસા